परर आए बार महीना आख़िरवी जमात है चेत गो जमात आरम हुई साई गोधना कर सिर सारीअ जमातली जमात गो आए पर सदके सहाई राम किरपा सु हर महीने हज़ूर नाम और महापुरू मुख रखिया જો કે જપ્યા એની નઈ જંદા જિનાચર સંગત ન થે એસી સંગત બંદેનો મળી જાય એ વૈરાયિત હો જંદા અમૃત લે લે ઉઠો સ્નાન કરો નામ જપ દે ગુરુ કે હજૂર આવ સે પરસો કુતી સે સંગરાના પૂર્વ મનાણે મહાપુરુખા દા દિન મનાણે કથા સ્વીતન મે જે સમય गुजारમે ગુરુ કૃપા કરે કે જો કુછ તો કોઈ પઢાવ સે સુણો તો અક્ષર વાડે અંદર વસણ اندر वे अखर में थोरे मस्तक ते पढ़ सघां वाहिगुरु जी का हाल